नमस्कार दर्शक मित्रों, परम धर्म में हूँ ज्योतिषी सत्यन दवे आपनु स्वागत करू छू। आज आप श्रावण मास विषे बात करीशू। गुजरात में तारीख 21 तारीख मंगलवार दिवस थी श्रावण मास की शुभ शुरुआत प्रारंभ थशे। आम तो उत्तर भारत में श्रावण मास नो प्रारंभ थई चुक्यो छे। दिनांक 6 मंगल सोमवार दिवस थी उत्तर भारत में श्रावण मास की शुरुआत थई चुकी है। पण गुजरात अने गुजरात पछीना दक्षिणना राज्यों में 21 तारीख थी श्रावण मासनो प्रारंभ थशे। आ श्रावण मास चातुर्मास मानो एक मास गणवामां आवे छे। चातुर्मास नी अंदर विष्णु भक्तिनुं महात्म्य छे। पण आ श्रावण मासमां विष्णु सहित ज्यारे सर्वभक्त भोलेनाथनी भगवान महादेवनी शिव शंभुनी भक्ति करे छे तो एमनी दरेक इच्छाओनी पूर्ति थाय छे अने એ દિવ્ય વસ્તુઓની પ્રાપ્તિ તરફ આગળ વધે છે। શ્રાવણ માસ એ હિન્દુ ધર્મની અંદર ખૂબ પવિત્ર માસ ગણવામાં આવ્યો છે। બારે માસની અંદર સાધના કરવા માટે, ઉપાસના કરવા માટે, મંત્ર સિદ્ધ કરવા માટે, પોતાના જીવનને દિવ્ય બનાવવા માટે આ શ્રાવણ માસની ઉપયોગીતા ખૂબ મહત્તમ્ય છે। વ્યક્તિએ આ શ્રાવણ માસ કેમ કરવો, કેવી રીતે કરવો એ વિશે આપણે આગળ વાત કરીશું। જેમ કે મેં આપને પહેલાં કીધું, ઉત્તર ભારતમાં શ્રાવણ માસની શરૂઆત 6/6 તારીખથી થઈ ચૂકી છે અને એ શ્રાવણ માસ નારિયેલી પૂર્ણિમા એટલે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે। પણ આપણો શ્રાવણ માસ એ અમાસના દિવસે પૂર્ણ થશે। આપણા શ્રાવણ માસની અંદર ઘણા શુભ તહેવારો આવે છે, જેમાંથી એક રક્ષાબંધન છે। એ દિવસે નારિયેલી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે। બ્રાહ્મણો માટે પણ એ દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે બ્રાહ્મણ એ દિવસે પોતાનું યજ્ઞોપવિત બદલી અને ભગવાનની પૂજા અર્ચનામાં પોતાનો આખો દિવસ પસાર કરે છે। બીજા નંબરમાં આ જ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી પણ પડે છે, એટલે કૃષ્ણ ભક્તિ પણ આ મહિનામાં કરવાથી ખૂબ શુભ ફળ પ્રાપ્ત થાય છે। આ માસ દરેક પ્રકારની સાધનાઓ, દરેક પ્રકારની ભક્તિ માટે ઉપયોગી છે, દરેક પ્રકારની ઈચ્છાઓને પૂર્તિ કરવાવાળું છે। આ મહિનામાં જેને સંપત્તિની ઈચ્છા હોય એ ભગવાન શિવની પ્રાર્થનાથી, ભગવાન શિવને મહાલક્ષ્મીના મંત્રથી પ્રાર્થના કરે તો એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે। આ માસમાં જેની ત્યાં પુત્ર સંતાન નથી એ ભગવાન શિવની ભક્તિ કરે તો એને ત્યાં પુત્ર સંતાનની પ્રાપ્તિ થાય છે। આ માસમાં જેના લગ્ન નથી થતા એવા વ્યક્તિઓ, એવા કન્યા કે યુવકો ભગવાન શિવની ઉપાસના કરે તો જલ્દીથી એમના લગ્ન સંબંધી પણ કાર્ય પૂર્ણ થાય છે। અને સૌથી ઉપર જ્યારે આ કોરોના જેવો મહાકાળ ચાલી રહ્યો છે એની અંદર જે પણ કઈ વ્યક્તિ આ શિવની ભક્તિ કરશે તો એ કોરોના સંબંધી અને દરેક પ્રકારના રોગોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે મહાદેવની ભક્તિ અદમ્ય છે। એટલે દર્શક મિત્રો, હું આપને પ્રાર્થના કરીશ કે આ શ્રાવણ માસની ભક્તિમય ઉજવણી જરૂરથી કરશો। હું સત્યન દવે આપને નમસ્કાર કરું છું। તમે અમારો આ વિડીયો જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનો ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા પેજને લાઇક કરો। વધુ અપડેટ માટે dilok7.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં।